નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. GTU ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન સિરીઝના આ વિડીયોનો સબ્જેક્ટ છે ફાર્માસ્યુટિક્સ. વિડીયો શરૂ કરતા પહેલા જો આપ અમારી ચેનલ પર નવા વ્યુઅર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો કે જેનાથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનને લગતા વિડીયો તમને મળતા રહે. વિડીયો ગમે તો લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. ફાર્માસ્યુટિક્સનો ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ડિફાઇન પ્રિસ્ક્રિપ્શન એન્ડ ડિસ્કસ પાર્ટ્સ ઓફ પ્રિસ્ક્રિપ્શન. તો આ ક્વેશ્ચન શું કામ ઇમ્પોર્ટન્ટ છે? તો એના માટે એનાલિસિસ જોઈશું. જાન્યુઆરી 20ની એક્ઝામમાં પૂછાયેલું હતું ડિફાઇન પ્રિસ્ક્રિપ્શન, ડિસ્કસ ધ પાર્ટ્સ ઓફ પ્રિસ્ક્રિપ્શન વિથ ડ્રોઈંગ આઈડિયલ પ્રિસ્ક્રિપ્શન. જૂન 19માં વોટ આર વેરિયસ પાર્ટ્સ ઓફ પ્રિસ્ક્રિપ્શન. જાન્યુઆરી 19માં ડેફિનેશન ઓફ પ્રિસ્ક્રિપ્શન એન્ડ discuss in detail parts of prescription. Then May 18માં define prescription, then explain various parts of prescription. June 14માં define the term RX and enlist and explain the parts of RX. That means prescription. November 13માં what are various parts of prescription and list them and give the significance of putting date on the prescription. Then April 13માં definition of prescription and explanation of parts of prescription. Then December 12માં definition of prescription and explain different parts of prescription. Then November 11માં definition and discuss parts of prescription. Then November 10માં same definition and explain various parts of prescription. And June 10માં definition and discuss the different part of ideal prescription with example. તો આ હતું એનાલિસિસ કે જેથી આપણો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન થાય છે પ્રિસ્ક્રિપ્શનની ડેફિનેશન એન્ડ પાર્ટ્સ ઓફ પ્રિસ્ક્રિપ્શન. તો સૌથી પહેલા આઉટલાઇન જોઈશું. તો આઉટલાઇનમાં આવે છે પ્રિસ્ક્રિપ્શનની ડેફિનેશન એન્ડ ડિફરન્ટ પાર્ટ્સ ઓફ પ્રિસ્ક્રિપ્શન. તો મેઇનલી 8 પાર્ટ્સ છે પ્રિસ્ક્રિપ્શનના. ડેટ, ધેન નેમ, એજ, સેક્સ એન્ડ એડ્રેસ ઓફ ધ પેશન્ટ. Then superscription, inscription and subscription. Scription, scription, scription. Super, in and sub. Then signatura. Signature નથી, signatura છે. Then renewal instruction. Then signature, address and registration number of prescriber. તો main 8 part of prescription આપેલા છે. Prescription is a written order from a registered medical practitioner or other properly licensed practitioners such as dentist, veterinarian, etc. to a pharmacist to compound and dispense a specific medication for the patient. તો in short આપણે ગુજરાતીમાં સમજવું હોય ને તો પ્રિસ્ક્રિપ્શન શું છે? તમે ડોક્ટર પાસે જાઓ છો અને ડોક્ટર છે ને એક તમને કાગળ લખેલું આપે છે કે જેમાં દવાના નામ હોય છે. એ કાગળ તમે જઈને આપો છો મેડિકલમાં અને મેડિકલમાં ત્યાંથી તમને દવા મળે છે. તો ધેટ કાગળ is known as prescription. ઓકે, તો પ્રિસ્ક્રિપ્શન શું છે? રિટન ઓર્ડર છે. લખે છે કોણ? ડોક્ટર, જેને આપણે કહેશું રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર અથવા તો પ્રોપરલી લાયસન્સ વાળા પ્રેક્ટિશનર. ડેન્ટિસ્ટ બી હોઈ શકે, વેટેરિનરિયન બી હોઈ શકે, રાઈટ? ફ્રોમ રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર કોને આપીએ છીએ આપણે જઈને? ફાર્માસિસ્ટને. ટુ અ ફાર્માસિસ્ટ કે જે શું કરશે? ટુ કમ્પાઉન્ડ એન્ડ ડિસ્પેન્સ અ સ્પેસિફિક મેડિકામેન્ટ ફોર ધ પેશન્ટ. પેશન્ટ માટે મેડિકામેન્ટને કમ્પાઉન્ડિંગ કરશે અને ડિસ્પેન્સિંગ કરીને એ મેડિકામેન્ટ છે પેશન્ટને આપશે. તો આ છે સિમ્પલ ડેફિનેશન. તો ડેફિનેશન છે એ યાદ રાખવી ઇમ્પોર્ટન્ટ છે. ધ નેક્સ્ટ પાર્ટ્સ ઓફ પ્રિસ્ક્રિપ્શન. તો આપણે આગળ જોયું કે 8 પાર્ટ્સ છે પ્રિસ્ક્રિપ્શનના. ડેટ, then name, age, sex and address of the patient. Then સ્ક્રિપ્શન આવશે. 3 સ્ક્રિપ્શન આવે છે. સુપરસ્ક્રિપ્શન, ઇન્સ્ક્રિપ્શન, સબસ્ક્રિપ્શન. Then signatura. Then renewal instruction and then signature, address and registered number of prescriber. તો ફર્સ્ટ ઓફ ઓલ છે ડેટ. ડેટ પ્રિસ્ક્રિપ્શનમાં લખવી શું કામ જરૂરી છે? એટલા માટે લખવી પડે કે જેનાથી ફાર્માસિસ્ટને ખબર પડે કે ક્યારે પ્રિસ્ક્રાઇબ કર્યું છે. કોઈ નાર્કોટિક ટાઈપની કે હેબિટ ફોર્મિંગ ડ્રગ હોય તો
પ્રિસ્ક્રિપ્શનનો મિસયુઝ ન થાય એટલા માટે ડેટ લખવી ઇમ્પોર્ટન્ટ છે. It helps a pharmacist to find out the date of prescribing and date of presentation for filling the prescription. And then date must bear in the prescription which containing narcotic or other habit forming drugs. Why? To avoid misuse of prescription, and if it is presented by the patient then a number of times for dispensing. એટલા માટે ડેટ લખવી ઇમ્પોર્ટન્ટ છે. તો ફર્સ્ટ પાર્ટ છે પ્રિસ્ક્રિપ્શનનો ડેટ. સેકન્ડ પાર્ટ ઇઝ નેમ, એજ, સેક્સ એન્ડ એડ્રેસ ઓફ ધ પેશન્ટ. પેશન્ટનું નામ, એજ, સેક્સ અને એડ્રેસ. શું કામ? ટુ આઈડેન્ટિફાઈ ધ પ્રિસ્ક્રિપ્શન. પ્રિસ્ક્રિપ્શનને આઈડેન્ટિફાઈ કરવા માટે તમારે પેશન્ટની ઇન્ફોર્મેશન લખવી જરૂરી છે. Any information is missing, then pharmacist છે એ પ્રોપર ઇન્ક્વાયરી કરીને એ રાઇટ ડાઉન કરી શકે છે. Then age and sex of the patient છે એ ઇમ્પોર્ટન્ટ છે. In case of children, it helps the pharmacist to check the prescribed dose of medicament. Children માટેના ડોઝ છે એ એને એકોર્ડિંગ હોવા જોઈએ. તો એજ અને સેક્સ છે એ લખવા ઇમ્પોર્ટન્ટ છે. Then third part છે superscription. It is represented by a symbol. Symbol આવે છે RX. RX છે એ ક્યાં લખવાનું? Written before writing the prescription. તમે પ્રિસ્ક્રિપ્શન લખવાનું સ્ટાર્ટ કરો છો ત્યારે સૌથી પહેલા RX લખવાનું આવશે. RX શું છે? Abbreviation of Latin word receipt. Receipt means you take or take though, કે તમારે લેવાનું છે. In olden days, the symbol was considered to be originate from the sign of Jupiter. Sign of Jupiter માંથી originate થયેલો છે કે જે god of healing છે. The symbol was employed by the ancient in requesting God for the quick recovery of patient. Patientની quick recovery માટે godને request કરવા માટે symbol લખવામાં આવે છે. Then fourth part is inscription. એક છે સુપરસ્ક્રિપ્શન જે સૌથી પહેલા આવશે, એમાં આવશે RX. Then next છે inscription. Inscription શું છે? મેઇન પાર્ટ ઓફ પ્રિસ્ક્રિપ્શન ઓર્ડર. પ્રિસ્ક્રિપ્શન ઓર્ડરનો મેઇન પાર્ટ છે. એમાં શું હશે? નેમ્સ અને ક્વોન્ટિટી. જે ઇન્ગ્રેડિયન્ટ છે, જે મેડિકામેન્ટ છે, એના નામ અને ક્વોન્ટિટી છે એ ઇન્સ્ક્રિપ્શનમાં પ્રેઝન્ટ હશે. નેમ્સ રિટન ઇન ઇંગ્લિશ. નામ છે એ ઇંગ્લિશમાં લખેલા હશે અને જે એબ્રિવિએશન છે એ લેટિન ઓર ઇંગ્લિશ એ બે લેંગ્વેજમાં લખી શકાય છે. Extreme care should be taken by pharmacists in interpreting the abbreviations, otherwise it can lead to serious errors. જ્યારે એબ્રિવિએશનને ઇન્ટરપ્રિટ કરવાનું હોય ત્યારે ફાર્માસિસ્ટે એક્સ્ટ્રીમ કેર રાખવાની, અધરવાઇઝ મિસલેડ થઈ જશે. મેડિકામેન્ટ મે બી પ્રિસ્ક્રાઇબ્ડ એઝ. મેડિકામેન્ટ છે એ કઈ રીતે પ્રિસ્ક્રાઇબ કરી શકાય? એક ઓફિશિયલ પ્રિપરેશન, ધેન પ્રોપ્રાઇટરી પ્રોડક્ટના ફોર્મમાં, then non-proprietary means generic product ના ફોર્મમાં, then not official, and then a special or individual formula. તો જે special or individual formula હશે એમાં quantity of each ingredient will be stated together with a description. બધા ઇન્ગ્રેડિયન્ટની ક્વોન્ટિટીની સાથે ડિસ્ક્રિપ્શન લખવું ઇમ્પોર્ટન્ટ છે કે કયા ટાઈપની પ્રિપરેશન બનાવવાની છે, ક્રીમ બનાવવાનું છે, મિક્સર બનાવવાનું છે, લોશન બનાવવાનું છે, મતલબ કે કયું ડોસેજ ફોર્મ પ્રોડ્યુસ કરવાનું છે. The name of each ingredient is written on a separate line along with its quantity. ઇન્ગ્રેડિયન્ટનું જે નામ લખવામાં આવે એ અલગ અલગ લાઇનમાં લખવાનું હોય with its quantity. Then complex prescription હોય, માનો કે મીન્સ કે ઘણા બધા ઇન્ગ્રેડિયન્ટ જેમાં પ્રેઝન્ટ હોય તો એના 3 પાર્ટ ડિવાઈડ થશે. એક આવશે બેઝ જેમાં એક્ટિવ મેડિકામેન્ટ્સ લખેલી હશે. સેકન્ડ આવશે એડજુવન્ટ કે જેમાં એવા ઇન્ગ્રેડિયન્ટ હશે એ કાં તો મેડિકામેન્ટની એક્શનને એન્હાન્સ કરતા હશે અથવા તો પ્રિપરેશનની પેલેટેબિલિટી ઇમ્પ્રૂવ કરતા હશે. એન્ડ થર્ડ આવે છે વ્હીકલ કે જે સોલિડ ઇન્ગ્રેડિયન્ટને ડિઝોલ્વ કરવા માટે યુઝ થશે અથવા તો પ્રિપરેશનનું વોલ્યુમ છે એ ઇન્ક્રીઝ કરશે. Nowadays, the majority of the drugs are prescribed which are already available in suitable formulation. So, pharmacist is required to dispense the ready-made form of drugs. So, compounding or prescription is almost eliminated. અત્યારના ટાઈમમાં જે ફોર્મ્યુલેશન છે કમ્પ્લીટ રેડી થઈને આવે છે, રાઈટ? તો ફાર્માસિસ્ટે કમ્પાઉન્ડિંગ
નથી કરવાનું હોતું. એમને શું કરવાનું હોય છે, સિમ્પલી જે રેડીમેડ ફોર્મ્યુલેશન છે એ જ ડિસ્પેન્સ કરવાનું હોય છે. ધેન નેક્સ્ટ પાર્ટ છે સબસ્ક્રિપ્શન. સબસ્ક્રિપ્શનમાં શું આવશે, ડાયરેક્શન ટુ ફાર્માસિસ્ટ. ફાર્માસિસ્ટ માટેની ડાયરેક્શન કે જે પ્રિસ્ક્રિપ્શનમાંથી પ્રિપેર કરવાનું છે, શું પ્રિપેર કરવાનું છે એની ડાયરેક્શન છે સબસ્ક્રિપ્શનમાં પ્રેઝન્ટ હોય, અને નંબર ઓફ ડોસીસ કેટલા ડિસ્પેન્સ કરવાના છે એ પણ સબસ્ક્રિપ્શનમાં અવેલેબલ હશે. ધેન સિગ્નેચુરા. સિગ્નેચુરામાં શું હશે, ડાયરેક્શન ટુ બી ગીવન ટુ પેશન્ટ રિગાર્ડિંગ એડમિનિસ્ટ્રેશન. ડાયરેક્શન ફાર્માસિસ્ટ માટેની સબસ્ક્રિપ્શનમાં હશે અને પેશન્ટ માટેની ડાયરેક્શન છે એ સિગ્નેચુરામાં હશે. ડાયરેક્શન ટુ બી ગીવન ટુ પેશન્ટ રિગાર્ડિંગ એડમિનિસ્ટ્રેશન ઓફ ડ્રગ. ડ્રગ એડમિનિસ્ટ્રેશન માટેની ડાયરેક્શન પેશન્ટ માટેની. ધેન written as SIG on the prescription. And instruction given in the prescription are required to be transferred to the label of container. જે ઇન્સ્ટ્રક્શન પ્રિસ્ક્રિપ્શનમાં આપેલી છે એ કન્ટેનરના લેબલ પર હોવી જરૂરી છે, રાઈટ, કે જેનાથી પેશન્ટ છે એ ઇન્સ્ટ્રક્શનને ફોલો કરી શકે. ઇન્સ્ટ્રક્શનમાં શું શું હોવું જોઈએ, એક તો કેટલા અમાઉન્ટમાં, કેટલી ક્વોન્ટિટીમાં મેડિકામેન્ટ લેવાની છે. ધેન ફ્રીક્વન્સી અને ટાઈમિંગ એડમિનિસ્ટ્રેશનનું શું હોવું જોઈએ. ધેન કયો રૂટ છે કે જે એડમિનિસ્ટ્રેશન માટે યુઝ થશે, અને સ્પેશિયલ ઇન્સ્ટ્રક્શન હોય કોઈ બી, જેમ કે ડાયલ્યુશન કરવાનું છે તો કેટલું કરવાનું છે, એ સ્પેશિયલ ઇન્સ્ટ્રક્શન છે એ પણ એમાં ઇન્ક્લુડ થઈ જશે. ધેન નેક્સ્ટ પાર્ટ ઇઝ રિન્યુઅલ ઇન્સ્ટ્રક્શન. રિન્યુઅલ મીન્સ કે પ્રિસ્ક્રિપ્શનને રિન્યુ કરવાનું છે કે નહીં. તો પ્રિસ્ક્રાઇબર ઇન્ડિકેટ ઓન એવરી પ્રિસ્ક્રિપ્શન ઓર્ડર whether it may be renewed and if so how many times. માનો કે રિન્યુ કરવાનું છે તો કેટલી વાર રિન્યુ કરવાનું છે. Very important, particularly in prescription containing narcotic and habit forming drugs. શું કામ? To prevent its misuse. And last part is signature, address and registration number of the prescriber. Prescription must bear signature and registration number and address of prescriber. Very important in narcotic and other habit forming drugs to prevent its misuse. તો આ હતા 8 parts of prescription. Now example. જનરલ ફોર્મેટ આપેલું છે પ્રિસ્ક્રિપ્શનનું, કેવું હોવું જોઈએ. ક્લિનિકનું નામ આવી જશે, ધેન ફોન નંબર આવી જશે અને એડ્રેસ આવી જશે, ધેન ડેટ આવશે, ધેન નેમ, એજ, સેક્સ ઓફ પેશન્ટ, એડ્રેસ ઓફ પેશન્ટ, ધેન આવશે સ્ક્રિપ્શન, સુપરસ્ક્રિપ્શન કે જેમાં આવશે સૌથી પહેલા RX લખવાનું છે, ઇન્સ્ક્રિપ્શન તો અહીંયા આવશે ફોર્મ્યુલેશનનું નામ વિથ ક્વોન્ટિટી, ધેન સબસ્ક્રિપ્શન મતલબ કે ડાયરેક્શન ફોર ફાર્માસિસ્ટ, સિગ્નેચુરા જેમાં આવશે ડાયરેક્શન ફોર પેશન્ટ, ધેન રિફિલ મતલબ કે રિન્યુઅલ ઇન્સ્ટ્રક્શન, એન્ડ ધેન લાસ્ટમાં નેમ, એડ્રેસ એન્ડ રજિસ્ટ્રેશન નંબર ઓફ પ્રિસ્ક્રાઇબર. તો આ છે જનરલ ફોર્મેટ ઓફ પ્રિસ્ક્રિપ્શન. સો હિયર ઇઝ ધ એક્ઝામ્પલ. આપેલું છે નામ સૌથી પહેલા આવી જશે, ફોન નંબર આવી જશે, ધેન એડ્રેસ આવી જશે ક્લિનિકનું, ધેન ડેટ આવી જશે પ્રિસ્ક્રિપ્શનમાં, ધેન નેમ, એજ એન્ડ સેક્સ પેશન્ટનું, એડ્રેસ પણ પેશન્ટનું. સૌથી પહેલા આવશે સુપરસ્ક્રિપ્શન RX, ધેન ઇન્સ્ક્રિપ્શન કે જેમાં ઇન્ગ્રેડિયન્ટ હશે વિથ ક્વોન્ટિટી અને સેપરેટ લાઇનમાં લખવાનું છે, ધેન સબસ્ક્રિપ્શન શું બનાવવાનું છે તો કે મિક્સચર બનાવવાનું છે, ધેન સિગ્નેચુરા તો સિગ્નેચુરામાં શું આવશે, ડાયરેક્શન આવશે પેશન્ટ માટેની, રિફિલ ઇન્સ્ટ્રક્શન, એન્ડ ધેન લાસ્ટમાં પ્રિસ્ક્રાઇબરનું નેમ એન્ડ રજિસ્ટ્રેશન નંબર. તો હતું સિમ્પલ પ્રિસ્ક્રિપ્શનનું એક્ઝામ્પલ. તો આ હતું GTU ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન સિરીઝના ફાર્માસ્યુટિક્સ સબ્જેક્ટના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન 1 અને તેનું સોલ્યુશન. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સને સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનને લગતા નવા વિડીયો અપલોડ થાય તો તેની માહિતી તમને મળતી રહે. થેન્ક યુ વેરી મચ.